ફૂડીઝ તદેવ્યાની કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બાળકોને લંચ બોક્સમાં અથવા નાસ્તામાં આપી શકાય તેવો મમરા પૌવાનો ચેવડો। આ ચેવડો તમે સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને સાથે આપણે ચેવડામાં જે સેવ નાખીશું તે પણ આપણે ઘરે જ બનાવીશું। તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ટેસ્ટી મમરા પૌવાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે ચેવડામાં નાખવાની સેવ બનાવી લઈએ। તો સેવ બનાવવા માટે અહીં મેં 2 વાટકી ચણાનો લોટ લીધો છે અને 1 નાની વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે। ચોખાનો લોટ સેવમાં નાખવાથી સેવ એકદમ ક્રન્ચી બને છે। અને હવે સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું ઉમેરીશું, સાથે થોડી હળદર અને ચપટી હિંગ ઉમેરી મસાલાને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં થોડું થોડું કરી પાણી નાખતા જઈ લોટ બાંધી લેવાનો છે। તમને ચમચો ના ફાવે તો તમે હાથની મદદથી પણ લોટને ભેગો કરી શકો છો। આ રીતનો મીડિયમ ઢીલો એવો સેવનો લોટ તૈયાર કરી લેવાનો છે। હવે સેવ પાડવા માટે આ રીતનો સેવ પાડવાનો સંચો લેવાનો છે। હવે સંચામાં આપણે થોડું અંદરની સાઈડ પર તેલથી ગ્રીસ કરી લઈએ જેથી લોટ સંચામાં ચોટે નહીં। અને હવે આ રીતે સેવ પાડવાની જે ઝીણી ચકડી આવે તે લીધી છે। અહીં મારી પાસે સાવ ઝીણી ચકડી નથી, મીડિયમ છે, તો હું તે લઈ રહી છું। તમારી પાસે આનાથી ઝીણી ચકડી હોય તો તમારે તે લેવાની। હવે આ રીતે ચકડી મૂકી સંચામાં તૈયાર કરેલો લોટ ભરી દેવાનો। આખો સંચો ભરાઈ જાય તેટલો લોટ ભરી દેવાનો અને હવે સંચાના ઢાંકણને પણ તેલથી ગ્રીસ કરી લેવાનું અને આ રીતે ફિટ કરી દેવાનું। હવે સેવ પાડવા માટે ગેસ પર મેં પહેલેથી જ તેલને ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈ તેલમાં સેવ પાડી દેવાની છે। આ રીતે 3 થી 4 રાઉન્ડ ફેરવવાના અને એક સાઈડ થોડી તળાવા દેવાની અને પછી ઝારાની મદદથી સેવની સાઈડને ચેન્જ કરી લેવાની। આ રીતે બંને સાઈડ ફેરવતા જઈ સેવ સરસ તળાઈને ક્રિસ્પી થઈ જાય એટલે તેને એક ડીશમાં લઈ લઈએ। આ જ રીતે આપણે બાકીની બધી જ સેવ બનાવી લેવાની છે। સેવ બની જાય એટલે હવે આપણે ઝીણી ભૂંગળી અને મકાઈના પૌવા તળી લેવાના છે। આ રીતે તેલમાં ભૂંગળી નાખી અને તળાય એટલે આપણે ઝારાની મદદથી કાઢી લઈશું અને તે જ રીતે આપણે તેલમાં થોડા પૌવા નાખીશું અને ઝારાની મદદથી ફેરવી પૌવા તળાઈને ફૂલી જાય એટલે તેને પણ ડીશમાં કાઢી લઈશું। અહીં મેં 1 મમરાની થેલી સાથે 250 ગ્રામ મકાઈના પૌવા લીધા છે। તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો। હવે આ જ રીતે આપણે બધા જ પૌવા તળી લઈશું। હવે ચેવડાનો વઘાર કરવા માટે ગેસ પર લોયામાં 3 થી 4 પાવડા તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સાથે અડધી નાની ચમચી હિંગ, 2 નાની ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર અને 1 થી 1.5 ચમચી મીઠું ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી આ તૈયાર કરેલા વઘારને મમરામાં રેડી દઈશું અને સાથે તળેલી ભૂંગળી અને પૌવા મમરામાં ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સરસ રીતે વઘારને મમરા અને પૌવા સાથે મિક્સ કરી લેવાનો છે અને હવે તેમાં બનાવેલી સેવ ઉમેરીશું। તમને જો વધારે સેવ ભાવતી હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને હવે તેમાં 2 થી 3 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું અને હવે સરસ રીતે મિક્સ કરી લઈશું। તો રેડી છે આપણો એકદમ મસ્ત ટેસ્ટી મમરા પૌવાનો ચેવડો। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય
અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.